हेलो दोस्तों, स्वागत है मिस्टर गुजराती यूट्यूब चैनल में। तो मित्रों તમે જે છે રોકેટ તો જોઈએ છે ક્યાં વિડીયોમાં કે ક્યાંય પણ। તો મિત્રો એ કઈ રીતે જે છે નીચેથી ઉપર ઉઠે છે એના માટે જે છે કઈ સાયન્સ જે છે ઉપયોગ છે તો મિત્રો એ સમજવા માટે આપણે જે છે દીવાસળીની જે છે મદદથી આપણે રોકેટ બનાવવાના છીએ સાદું। તમે જાણતા હશો કે રોકેટ જે છે ઉપર ઉઠવા માટે જે કોઈ ફૂલ જે છે ફ્યુલ જોઈએ, એમાં જે છે રોકેટમાં જે છે હાઇડ્રોજન વાયુ જે છે જરૂર પડે છે ફ્યુલ માટે। તો આમાં પણ જે છે ફ્યુલ જે છે આ જે છે અબરખ જે છે તમે જાણતા હશો। તો આનો મદદથી આપણે જે છે રોકેટ બનાવવાના છીએ। તો વિડીયોને જોતા રહો। વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જે લાલ કલરનું બટન છે એને દબાઈ નાખો। તો આપણે શરૂ કરીએ। તો મિત્રો રોકેટ બનાવવા માટે આપણે જે છે એલ્યુમિનિયમ ફોઇલ જોશે। તમે જાણતા હશો કે રોટલી જે છે જલ્દીથી ઠંડી ના પડે એના માટે આ જરૂર પડે છે। તો એ લઈ લીધું છે અને દીવાસળી અને પાતળી સળી જે છે એની જરૂર પડશે। હવે કઈ રીતે આપણે બનાવીશું તો પહેલાં એલ્યુમિનિયમ ફોઇલ જોશે, એને સારી પતળી માત્રામાં આપણે કાપી દઈશું। આટલું પણ। હવે મિત્રો દીવાસળીને આપણે આવી રીતે મૂકી દેવાની ઉપર અને એની બરોબર જ્યાં ફ્યુલ છે ત્યાં સુધી જે છે સળીને આવી રીતે મૂકી દેવાની ઉપર। બસ હવે જે છે રોલ કરી નાખવાનું આવી રીતે દાબી। તો મિત્રો આનું લોજિક શું છે કે આપણે આને સળગાવીશું જે છે ફ્યુલને, અને એ જે સળગશે એનો જે ધુમાડો જે છે ઝડપીથી અહીંયા જે છે પાતળી જે છે નળી દ્વારા મારફતે જે છે બહાર નીકળશે। એટલે જે છે આનો જે હોલ જે છે એ નાનો છે, એટલે જે આગળ બળ કરશે, ફોર્સ આગળ લાગશે તો રોકેટ બનશે। તો આપણે જોઈએ એવું થાય છે કે નહીં। તો મિત્રો રોકેટ જે છે બની ગઈ છે। હવે આ સળીને જે છે બહાર કાઢી આવી રીતે હવળે હવળે, અને તમે મિત્રો જોઈ શકો છો અહીંયા જે છે નાનો હોલ બન્યો છે અને એના દ્વારા જે છે ધુમાડો બહાર આવશે અને આગળ ફોર્સિસ લાગશે એટલે રોકેટ આગળની તરફ ધકેલાશે। તો જો અહીંયા આપણે સળગાઈએ। તો મિત્રો જોઈ શકો છો રોકેટની તરફ આગળ ધકેલાય। તો આપણે બે મિત્રો સ્ટેન્ડ બનાવ્યા છે આવી રીતે। તો આ સ્ટેન્ડની મદદથી જે છે રોકેટને આપણે લોન્ચ કરવાના છીએ અને આ ઉપર બાજુ છે અને આ જે છે તમે જાણતા છો બરોબર। તો એ રીતે આગળ તરફ જશે। તો આપણે જોઈએ। તો મિત્રો આપણે જે છે રોકેટ બનાવી ચૂક્યા છે અને હવે સ્ટેન્ડની મદદથી આપણે લોન્ચ કરીએ બરોબર। બે સ્ટેન્ડ અલગ અલગ છે, આ ઉપર તરફ અને આ સામેની તરફ। તો બસ આપણે લગાવીએ પહેલી સામેની તરફ। તો મિત્રો તમે જોઈએ એમ પ્રમાણે જે છે આગળ ધક્કો માર્યો, સારી રીતે લોન્ચ થઈ। હવે બીજાનો વારો બરાબર, આ લોન્ચ કરીએ ઉપર તરફ। તો મિત્રો આપણે જે છે લોન્ચ સ્ટેન્ડ ઉપર મૂકી દીધું છે, તમે જોઈ શકો છો। હવે આપણે લોન્ચ કરીએ। Sabad. તો મિત્રો આપણે જે સ્લો મોશનમાં કરીને વિડીયો જોઈએ તો સારો લાગશે। તો બીજી રીતે ટ્રાય કરીએ આપણે ફરીથી।
તો મિત્રો તમે સમજી ગયા છો કે રોકેટ કઈ રીતે કામ કરે છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આવી રીતે હતી આપણે દિવાસળીમાંથી જે રોકેટ બનાવી. તો મળીએ બીજા વિડીયોમાં આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.